હાલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સામે શેર કરવાની છું બીલાનું અથાણું. આની પહેલા પણ મેં પાકેલ બીલાનું શરબત પણ શેર કરેલું છે. તો આજે આપણે બનાવીશું કાચા બીલાનું અથાણું. કાચા બીલા હોય કે પાકા બીલા, આપણા શરીરમાં એક ઔષધિનું કામ કરે છે. બીલીના પાનનો ઉકાળો પણ બનાવી શકાય છે અને બીલીના પાનની ચટણી પણ આપણને ફાયદાકારક નીવડે છે. તો આજે આપણે બનાવવાના છીએ કાચા બીલાનું અથાણું. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. બીલાનું અથાણું બનાવવા માટે મેં સામગ્રી તૈયાર કરી છે. તો તેમાં છે 500 બીલા, નિમક, હળદર અને કેરીનું ખાટું પાણી. બીલાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ બીલા લીધા છે. તેને ધોઈને સાફ કરી લીધા છે. અત્યારે કાચા બીલાનું અથાણું બનાવવાની સિઝન છે. અત્યારે બીલીના ઝાડમાં નાના નાના બીલા હોય છે. અત્યારે અષાઢ મહિનો ચાલે છે. અષાઢ મહિના બાદ બીલા થોડા મોટા થઈ જાય એટલે તેની છાલ બહુ જ કઠણ થઈ જાય છે. તો કૂણા અને નાના બીલા હોય ત્યારે તમારે અથાણું બનાવી લેવું સારું પડે. તો આપણે બીલાની છાલ ઉતારી લઈએ અને બીલાની છાલ ઉતારીને બીલાને સીધા પાણીમાં નાખવાના હોય છે, નહીંતર કાળા પડી જાય. એટલે મેં અહીંયા એક બાઉલમાં પાણી તૈયાર કર્યું છે. તો આ રીતના આપણે બીલાની છાલ ઉતારી લઈએ. હવે બધા બીલાની છાલ આપણે આ રીતના ઉતારી લઈશું. બધા બીલાની છાલ ઉતારીને તૈયાર થઈ ગયા છે. તો તેના આપણે નાના નાના પીસ આ રીતના કરી લઈએ. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા કરી શકો છો. તો બીલા કાચા હોય કે પાકા, બીલા આપણને બધી જ રીતે ઉપયોગી થાય છે. બીલા કાચા હોય ત્યારે તેનું અથાણું બનાવી શકીએ છીએ અને બીલા પાકે ત્યારે તેનું શરબત પણ તમે બનાવી શકો છો. પાકા બીલાના શરબતની રેસીપી પહેલાં જ મેં આ વર્ષા કિચનમાં અપલોડ કરી છે. બીલા બધા મેં આ રીતના સમારી લીધા છે. આ રીતના પીસ કર્યા છે અને આપણે તેને આ રીતના 3-4 પાણીથી સારી રીતે ધોઈ નાખવાના છે, એટલે તેમાં રહેલી ચીકાશ બધી નીકળી જાય. બીલા મેં સરસ રીતે ધોઈને નિતારી લીધા છે. હવે આપણે અથાણું બનાવવા માટે મેં 500 ગ્રામ બીલા લીધા હતા. તો તેની સામે આપણે 3 ચમચી નિમક નાખીશું. નિમક તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો. અને 2 ચમચી હળદર નાખીશું અને ખાટી કેરીનું પાણી. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તમારી પાસે કેરીનું ખાટું પાણી ના હોય તો તમે આમાં લીંબુ પણ નાખી શકો છો. આપણે કેરીનું અથાણું કરીએ ત્યારે કેરીના પીસને આપણે પહેલાં નિમક અને હળદરમાં નાખીએ છીએ ત્યારે તેનું પાણી બને છે તે આ પાણી છે. આ કેરીના ખાટા પાણીથી અથાણું ક્યારેય બગડશે નહીં. આનાથી આપણા અથાણાનો કલર પણ સરસ આવે અને આપણું અથાણું એકદમ સરસ કડક આખું વરસ રહે. તો તૈયાર છે આપણું બીલાનું અથાણું. તો તેને આપણે કાચની બરણીમાં ભરી દઈએ. જો તમારી પાસે કાચની બરણી ના હોય તો તમે સારા પ્લાસ્ટિકની બરણીમાં પણ ભરી શકો છો. પણ અથાણા હંમેશા કાચની બરણીમાં જ સારા રહે છે.
આ રીતના અથાણાને ભર્યા બાદ ઉપરથી થોડુંક પ્રેસ કરવું જરૂરી છે. અંદર હવા ના જાય તેવી રીતના એકદમ દબાવીને ભરવું. તો હવે આપણે હળદર, નિમક અને કેરીનું પાણી વધ્યું છે તે આપણે ઉપરથી બરણીમાં નાખી દઈએ એટલે બીલા આપણા બુડબુડા થઈ જાય. જો તમારી પાસે આ પાણી ઓછું હોય તો તમે લીંબુવાળું પાણી બનાવીને પણ બરણીમાં નાખીને બીલાને બુડબુડા કરી શકો છો. આપણે આવા પાણીવાળા અથાણાં બનાવીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઉપરથી પ્રેસ કરીને સરસ રીતે આપણે દબાવી દેવાનું અને પાણીમાં બુડબુડા રાખવાનું. તો હવે આપણે બીલાના અથાણાની બરણીને ઢાંકણ ઢાંકીને પેક કરી દઈએ અને કાલથી તમે આ અથાણું ખાઈ શકો છો. 24 કલાક તમે અથાણાને બહાર રાખશો એટલે તેમાં સરસ રીતે નિમક ચડી જશે. તો હવે આપણે આ અથાણાની બરણીને ફ્રીજમાં 1 વર્ષ માટે રાખીને સ્ટોર પણ કરી શકીએ છીએ. બીલાના અથાણાના બહુ બધા ફાયદા છે. તમે આગળ વાંચેલું જ હશે, ઘણા બધા રોગોમાં રાહતનું કામ કરે, ઘણા રોગોને કંટ્રોલમાં રાખે અને દવા જેટલું કામ આપે છે. એક વખત અથાણું બનાવીને તમે 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે પણ જરૂર એક વખત બનાવજો અને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.